हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे केरीनो रस ना मिक्सचर ना ब्लेंडर ना केरीनी छाल काढवानी झंझट वगर फक्त 5 मिनिट में केरीनो रस बनावीने तैयार करीशुं अने ए पण 3 રીત रस बनाववानी बतावीश। जो तमे आ रीते केरीनो रस बनावशो तो केरीनी मीठाश जळवाई रहेशे અને સાથે સાથે કોઈ પણ ઇલેક્ટ્રિક મશીનના ઉપયોગ કર્યા વગર કેરીનો રસ બનાવ્યો હશે તો કેરીના બધા જ પોષક તત્વો જળવાઈ રહેશે અને એકદમ ઘાટો અને ટેસ્ટી રસ બનશે। તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા મિક્સર બ્લેન્ડર કે જ્યુસરના ઉપયોગ વગર અને કેરીની છાલ ઉતાર્યા વગર અને મશીન વગર આપણે આજ રસ બનાવવા માટે મેં અહીંયા 1 કિલો કેસર કેરી લીધી છે। કેરીની આપણે છાલ નથી કાઢવાના એટલે કેરીને ખૂબ જ સારી રીતના ધોવાની છે। તો આ રીતના પાણી નાખતા જવાનું અને કેરીને સારી રીતના સાફ કરી લેવાની। કેરીનો રસ બનાવવા માટે કેરીને ધોવાની પ્રોસેસ ખૂબ જ અગત્યની છે। તો આ રીતના બધી જ કેરીને સારી રીતના ધોઈ લેશું। બધી જ કેરીને ધોઈને સાફ કરી લીધી છે। હવે કેરીનો ઉપરનો જે ભાગ છે તેને ચપ્પાની મદદથી કાઢી લેશું અને કેરીને આ રીતના સમારીશું। કેરીને આ રીતના 2 સ્લાઇસમાં કટ કરીશું। પછી ગોટલાની સાઈડનો જે ભાગ છે તેની છાલ કાઢી લેશું। એકદમ સહેલાઈથી છાલ અલગ થઈ જાય છે। તો બધી જ કેરીને આ રીતના સમારી લેશું। આપણે જ્યારે મિક્સર બ્લેન્ડરમાં રસ બનાવતા હોઈએ ત્યારે આપણે કેરીને છાલ કાઢીએ, પછી તેના ટુકડા કરીએ અને પછી રસ બનાવીએ। એ રસ આપણે મશીનમાં બનાવીએ એટલે કેરીના જે પોષક તત્વો છે તે જતા રહે છે। આ રીતે રસ બનાવશું એટલે રસ એકદમ મીઠો અને ઘટ તૈયાર થશે। આપણા વડીલો પહેલા આ જ રીતના અને કંતાનમાં કેરીને ઘસીને રસ બનાવતા। તો કેરી સમારીને તૈયાર થઈ ગઈ છે। હવે રસ બનાવવા માટે એક બાઉલ લેશું। સૌથી પહેલા આપણે ગરણા વડે રસ બનાવીશું। જે સૂપ ગાળવાનું ગરણું આવે છે તે। તો ગરણાને આ રીતના બાઉલ ઉપર રાખી દેવાનું અને તેની ઉપર કેરીની સ્લાઇસને ઘસીશું એટલે કેરીના જે રેસા હશે તે ગરણામાં રહી જશે અને જે સ્મૂથ રસ હશે તે બાઉલમાં આવી જશે। આ રીતે રસ બનાવીએ એમાં આપણી કેરી જરા પણ વેસ્ટ નથી જતી। છેક છાલ સુધીનો બધો જ પલ્પ છે તે આમાં આવી જાય છે। તો છે ને બાકી એકદમ સહેલી રીત, તો તમે આ રીતે જરૂર ટ્રાય કરજો। હવે હું તમને બતાવીશ રસ બનાવવાની બીજી રીત। જો તમારી પાસે આ રીતના ગરણો નથી તો બધાના ઘરમાં ખમણી તો હોય જ છે। તો આવા નાના હોલવાળી ખમણી હોય તો વધારે સારું, એટલે આપણો રસ એકદમ સ્મૂથ બનશે। જેમ આપણે ગરણામાં હળવા હાથે ઘસતા હતા બિલકુલ તે જ રીતે કેરીની સ્લાઇસને આ રીતના હળવે હળવે ખમણતા જઈશું એટલે એકદમ સ્મૂથ રસ તૈયાર થશે। તો તમે જોઈ શકો છો ખમણીથી એકદમ સરસ પરફેક્ટ રસ નીકળે છે। ક્યારેક આપણે લાઈટ જતી રહી છે તો આપણે રસ નથી બનાવી શકતા। જો તમે આ રીતના રસ બનાવીને એક વખત ખાશો એટલે તમને બ્લેન્ડર મિક્સરનો રસ નહીં ભાવે, મારી ગેરંટી છે।
હજી હું તમને એકદમ સહેલી રીતથી ત્રીજી રીત રસ બનાવવાની બતાવીશ. ત્રીજી રીતમાં આપણે ઉપયોગ કરવાના છીએ ઘઉં ચાળવાનો ચારણો. આ ચારણો બધાના જ ઘરમાં હોય જ છે. આ ચારણા વડે તો ફટાફટ રસ બનીને તૈયાર થાય છે. ગોટલાને પણ ઘસીને રસ બનાવીશું તો ગોટલું સરસ રીતના કસાઈને એકદમ ચોખ્ખું થઈ જાય છે. તો એકદમ સ્મૂથ અને ઘટ રસ બનીને તૈયાર થઈ ગયો છે. આમાં આપણે ખાંડ પણ ઉમેરી નથી. કુદરતી મીઠાશ સાથે અને કેરીના પોષક તત્વો જળવાઈ રહે એ રીતે કેરીનો રસ બનાવ્યો છે. તો હવે કેરીના રસને એકાદ કલાક ફ્રીજમાં ઠંડો થવા રાખી દઈશું. તૈયાર છે આપણો પોષક તત્વોથી ભરપૂર ઠંડો ઠંડો કેરીનો રસ. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. જો તમે એક વખત આ રીતના રસ બનાવશો એટલે મિક્સર બ્લેન્ડરનો રસ તમે ભૂલી જશો અને ભાવશે પણ નહીં. તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.